ઓકે ગો. ઓકે, એટલે હવે આમાં ત્રણ વસ્તુ શીખવાની આવશે, અભિકોણ, યુગ્મકોણ અને વ્યસ્તકોણ. અનુકોણ, અનુકોણ યા અનુકોણ. અભિકોણ, યુગ્મકોણ અને અનુકોણ ત્રણ વસ્તુ આપણે, અને આ જે પૂરક કોણ છે એ જો ચારે ચાર વસ્તુ આપણને ખબર હોય તો આપણે આ આઠે આઠ ખૂણા પણ, એક ખૂણો આપ્યો હોય એના ઉપરથી આઠે આઠ ખૂણાનું માપ શોધી શકીએ. એટલે આ બધાની વ્યાખ્યા આપણને ખ્યાલ હોવો જોઈએ. તો ખાલી, અને પછી આપણે આમાં પણ ખૂણાના ગ્રુપ પણ પાડી શકીએ. થઈ ગયો ટાઈમ? યા, પાડી શકાય. એક જ ઉપર જતું રહ્યું, ચાલુ રાખવું જોઈએ. હું એક ચાલુ રાખું છું કારણ કે એક મિનિટ જતી રહી હતી પહેલાં. ગોહે, કશો વાંધો નહીં. અભિકોણ, યુગ્મકોણ, અનુકોણ. ઓકે, એટલે હવે આમાં ઘણી વખત ગ્રુપ પણ પાડી શકાય આપણે, કે આના અંદરના ખૂણા છે એને આપણે એટલે અંતરના અને બહારના એ ખૂણાનો પણ ગ્રુપ થાય. એટલે અંદરના ખૂણા અને બહારના ખૂણાનું ગ્રુપ પણ આપણે, બહારના ખૂણાનું ગ્રુપ પાડી શકીએ. તો અંદરના ખૂણા ક્યાં ક્યાં કહેવાય? તો કે 3, 4, 5, 6. આ 3, 4, 5 અને 6 આ અંદરના ખૂણા થયાનું એક ગ્રુપ. એવી રીતે બહારના ખૂણાનું ગ્રુપ કયું થયું? તો કે ખૂણો 1 બંધ કરું છું. યા, ઓકે, તમે પતાવી દઉં છું ફરીથી.